ભારત સરકારના એ મોડલ ટેનન્સી અને જો એક્ટ છે જે ભારત સરકારે ભાડુઆત માટેના જે કાયદા છે એમાં જે ફેરબદલ કર્યા છે ભાડા કરારને લગતા એના વિશે આજે વાત કરીશું। नमस्कार खबर छे डॉट कॉम पर हूँ मीत आप सबनु स्वागत करू छू अने शुरुआत करीशु आजे आपणे भारत सरकारना ए मॉडल टेनन्सी अने जो एक्ट छे जे भारत सरकारे भाडुआत माटेना जे कायदा छे एमां जे फेरबदल कर्या छे भाड़ा करारने लगता एना विषे आजे वात करीशु के मोटा भागना मकान भाड़े आपनारा जे मकान मालिको छे ए लोको पण शोषण करवामां कोई वस्तुनी कचास बाकी नथी राखता। आपणने एम लागशे के आ थोड़ू वधारे पड़तुं छे परंतु स्व अनुभवथी कहू छू के एमां पाई पाईनो हिसाब જે છે એ લોકો લેતા હોય છે। જો કે ઘણા બધા મકાન માલિકો એટલા બધા લિબરલ પણ હોય છે કે એ લોકો ઘણી વખત ભાડું જતું પણ કરી દે, ઘરનું મરમ્મત પણ જાતે કરાવી દે, એવા મકાન માલિકો મળવા ખરેખર મુશ્કેલ છે પણ મળે તો છે એવા પણ સ્વ અનુભવ મને થયા છે। વેલ આ બધાની વચ્ચે હવે જે નવો કાયદો આવ્યો છે એમાં શું ફેરબદલ જે છે એ કરવામાં આવ્યો છે। સૌથી પહેલા તો જે એગ્રીમેન્ટ છે, રેન્ટ એગ્રીમેન્ટ, એ કમ્પલસરી કરવામાં આવ્યું છે। એ રેન્ટ એગ્રીમેન્ટ જે છે એ જરૂરી છે, મૌખિક જે વાતો છે એ કોઈ રીતે નહીં ચાલે। સિક્યુરિટી ડિપોઝિટ જે છે એ વધુમાં વધુ 2 મહિનાની જે છે એ મકાનનું ભાડું જે છે એ લઈ શકશે મકાન માલિકો, એનાથી વધારે નહીં લઈ શકે। પહેલાં એવું હતું કે 10 ભાડા તમારે ચૂકવવા પડશે, હવે એવું નહીં થાય બોસ, હવે 2 જ મહિનાનું ભાડું જે છે એ તમારે ઓફિશિયલી ચૂકવવાના થશે મકાન માલિકને ડિપોઝિટ તરીકે। શરતો નિયમ મુજબ મકાન માલિક પોતાના મનમરજી મુજબના નિયમો નહીં બનાવી શકે। મને હજી પણ યાદ છે કે અમે જે ઘરમાં રહેતા હતા ત્યાં આગળ એક ખીલી ઠોકવી હોય તો મકાન માલિકનો સંપર્ક કરવો પડતો, એક નાનકડો પણ ફેરફાર કરવો હોય તો મકાન માલિકનો સંપર્ક કરવો પડતો હતો। અને જ્યારે છેલ્લી ઘડીએ અમે જ્યારે મકાન છોડ્યું ત્યારે પાઈ પાઈ ગણી ગણીને એ વ્યક્તિએ ભાડું વસૂલ કર્યું હતું અને એ વ્યક્તિ તો એમના વ્યવસાયિક જીવનમાં પાછા શિક્ષક પણ હતા, એટલે આ એક બહુ જ વિચિત્ર કહી શકાય એવી વિડંબના પણ આપણને જોવા મળે છે। ભાડું જે છે એ જે છે એ જ્યારે વધારવામાં આવે છે મકાન માલિકે 3 મહિના પહેલાં જે છે એ ભાડું જ્યારે વધારે છે ત્યારે એણે ભાડુઆતને નોટિસ આપવાની થશે। રિપેરિંગ જ્યારે કરાવવાનું હોય ત્યારે એને લઈને બહુ સ્પષ્ટતા હશે કે કઈ વસ્તુ મકાન માલિકે કરવાની છે, કઈ વસ્તુ જે છે એ ભાડુઆતે કરવાની છે। નવા એગ્રીમેન્ટમાં જે જૂના વિવાદો છે એ કોઈ રીતે કવર જે છે એને અસર નહીં થાય, એટલે કે એગ્રીમેન્ટમાં એની અસર જોવા નહીં મળે। પછી ગામડાઓ પણ આ કાયદા હેઠળ લાવવામાં આવ્યા છે, એટલે કે ગામડામાં પણ આ કાયદો જે છે અમલમાં આવશે। હોટેલ લોજ જે છે એનો આમાં એને આમાંથી બહાર રાખવામાં આવ્યા છે, એટલે કે ઇન્ડસ્ટ્રીયલ રેન્ટલ પ્રોપર્ટીને આમાંથી બહાર રખાયા છે। ત્યાર પછી જો કોઈ એગ્રીમેન્ટ ખતમ કરે છે, મકાન ખાલી નથી કરતું, તો 2 મહિના સુધી એમણે શું કરવાનું થશે કે ડબલ ભાડું અને 4 અને ત્યાર પછી 4 ગણું ભાડું જે છે એ ચૂકવવાનું થશે। અને જે ભાડુઆત છે એણે બીજા કોઈને પણ એ ભાડા પર નહીં આપી શકે, એટલે કે એક ભાડુઆત છે એણે બીજાને ભાડે રાખ્યું એવી શક્યતાઓ જે છે આમાંથી દૂર કરી દેવામાં આવી છે। સો આ પ્રકારની જે સુધારા છે એ હવે કરવામાં આવ્યા છે। ફરીથી મળીશું આ જ રીતે ખબર છે .com પર આવી જ માહિતી લઈને। થેન્ક યુ સો મચ।